નમસ્કાર દર્શક મિત્રો, કેટીવી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રિયા. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. અરવલ્લી જિલ્લાના ખેડૂતો દ્વારા 22,000 હેક્ટરમાં બટાકાની ખેતી કરવામાં આવી, જેમાં LR, પોખરાજ અને લોકર જેવા અલગ અલગ પ્રકારના બટાકાની ખેતી કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ધનપુરા વિરમપુરના ખોખરિયાવાસમાં સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે પાણીની સુવિધા આપવામાં આવે તેવી ગ્રામજનોએ માંગણી કરી. બનાસકાંઠા જિલ્લાના દિયોદરમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો અને શહેરના કેટલાક વિસ્તારમાં વરસાદી છાંટા પડ્યા. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં સિંધી સમાજના લોકો દ્વારા ચેટીચાંદના તહેવારની ઉજવણી કરવામાં આવી. ચોટીલાના રેશમિયા ગામે એક ખાચર પરિવાર તરફથી સમસ્ત પિત્રોના મોક્ષાર્થે શ્રીમદ દેવી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. એક તરફ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે હિંમતનગરના ભાવપુર પાસે આવેલ રૂપલ રોડની બાજુમાંથી પસાર થતી નર્મદાની પાઇપલાઇનમાં ભંગાણ થતા હજારો લીટર પાણી વેડફાઈ ગયું. જસદણના ચિતલિયા રોડ ખાતે આવેલ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળામાં માનવ સેવા સમિતિ જસદણ તેમજ ગ્લોબલ આયુર્વેદ હોસ્પિટલ ત્રંબાના સહયોગથી આયુર્વેદ નિદાન તેમજ સારવાર અને વિનામૂલ્ય દવાનું વિતરણ કરવામાં આવ્યું. મોરબીમાં આર્ય સમાજની સ્થાપનાના 144 વર્ષ થતા આર્ય સમાજ ટંકારા દ્વારા સ્થાપના દિવસની ગરિમાપૂર્ણ ઉજવણી કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે વસવાટ કરતા સિંધી સમાજના ભાઈ બહેનો દ્વારા પવિત્ર ચેટીચાંદ પર્વની શ્રદ્ધા અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. હવે સમાચારને જોઈશું વિગતવાર. અરવલ્લી જિલ્લાના ખેડૂતો દ્વારા 22,000 હેક્ટરમાં બટાકાની ખેતી કરવામાં આવી, જેમાં LR, પોખરાજ અને લોકર જેવા અલગ અલગ પ્રકારના બટાકાની ખેતી કરવામાં આવી. અરવલ્લી જિલ્લાના ખેડૂતો દ્વારા 22,000 હેક્ટરમાં બટાકાની ખેતી કરવામાં આવી છે. જિલ્લાના ખેડૂતો દ્વારા જુદા જુદા પ્રકારના બટાકાની ખેતી કરવામાં આવે છે, જેવા કે LR, પોખરાજ અને લોકર જેવા અલગ અલગ પ્રકારના બટેટાની ખેતી કરવામાં આવે છે. તેમજ આ વર્ષે બટાકાની ખેતી માટે વાતાવરણ પણ અનુકૂળ હોવાથી બટાકાનો સારો એવો પાક ઉતર્યો છે અને વીઘા દીઠ 300 મણથી વધુ પાક ઉતર્યો છે. સાથે જ ભાવમાં પણ વધારો થતા ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. જિલ્લામાં મોટે ભાગે ખેડૂતો ડ્રીપ ઇરિગેશન એન્ડ સ્પ્રિંકલર પદ્ધતિથી બટેટાનું વાવેતર કરે છે, જે બટાકાની સાચવણી કરવા માટે જિલ્લામાં 100થી વધુ કોલ્ડ સ્ટોરેજ પણ આવેલા છે. તેમજ આ બટાકાનો ગુજરાત સિવાય બીજા રાજ્યો જેવા કે મહારાષ્ટ્ર, કર્ણાટક, તામિલનાડુમાં પણ નિકાસ થાય છે. છેલ્લા 10-11 વર્ષથી અમે બટાકાની ખેતી કરીએ છીએ 35 વીઘામાં, અને આ વખતે વાતાવરણ અનુકૂળ હોવાથી બટાકાના પાકમાં સારો એવો ઉતારો મળ્યો છે અમને, જે ઉતારો પર વીઘા દીઠ 350-400 મણનો છે. અને બજારમાં ભાવ સારો હોવાથી અત્યારે બધા ખેડૂતો ખૂબ ખુશ છે, અને જો આવું જ ખેતીમાં ભાવ મળતા રહ્યા ખેડૂતોને તો ખેડૂતો ખૂબ હર્ષોલ્લાસથી એમની ખેતી આગળ સારી રીતે કરશે અને બજારમાં સારી રીતે પુરવઠો પૂરો પાડશે. સંદીપ ધોડુ, કેટીવી ન્યૂઝ ગુજરાતી, અરવલ્લી. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ધનપુરા વિરમપુરના ખોખરિયાવાસમાં સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે પાણીની સુવિધા આપવામાં આવે તેવી ગ્રામજનોએ માંગણી કરી. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ધનપુરા વિરમપુરના ખોખરિયાવાસમાં પાણીની તંગી, જોકે લોકોને 1-2 કિલોમીટર દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડે છે. લોકોને બહુ દુઃખ સહન કરવું પડે છે. જોકે આ વાસમાં છેલ્લા કેટલાય સમયથી બોર બંધ હોવાના કારણે આ ગ્રામ લોકોને પાણી માટે બહુ વલખા મારવા પડે છે, ત્યારે ગામના સરપંચ અને તલાટીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિકાલ આવ્યો નથી. તેવું કહેવા લાગ્યા છે કે નવો બોર પાસ કરાવવો પડશે અને તેના માટે ટકાખોરના લીધે ગરીબ લોકોના ઘર સુધી પાણી પહોંચતું નથી. જોકે ઉનાળો નજીક આવવાના કારણે અમારે પાણીની બહુ તંગી થાય છે, તે માટે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે આ ગ્રામજનોને પાણીની સુવિધા કરાવે તેવી લોકોએ માંગણી કરી છે. આગેવાન છું, પટેલ છું. મારા ગામમાં ફળિયામાં અમુક જગ્યાએ પાણીની વ્યવસ્થા નથી, પાણી અમુક દૂર લેવા જવું પડે, અમુક કુવામાં પાણી નથી, અમુક હેડપંપામાં પાણી નથી. અમારે પાણીની સુવિધા જોઈએ. આ ફળીમાં, ખૈર ફળીમાં પાણીની બહુ તંગી છે.
ખૈરવાસ ચેલું ભમરિયા અની જોડે પડે છે. એમાં પાણીની બહુ તંગી છે, દૂર દૂર પાણી લેવા જવું પડે છે, પાણી નથી પૂરતું મળતું. ઉનાળાના દિવસ આવે એટલે પાણી બહુ ઊંડા જતા રહે છે, એટલે માણસને પીવાની કેટલા ગાવા ધોવાની તંગી પડે છે. આ મકાન છે 50-60 નું, ઘરાના વસ્તી છે, એમાં પાણી કોઈ પૂરતું મળતું નથી. તમે સરપંચ સાહેબ ને રજૂઆત કરી હતી? નથી કરી. સરપંચ સાહેબ ને રજૂઆત કરી? સરપંચ સાહેબ ને રજૂઆત કરી, પણ સરપંચ સાહેબ અમારું સાંભળતા નથી. અમારા ટીડીઓ સાહેબ સુધી ગયેલા કે ટીડીઓ સાહેબ સુધી નથી જયેલા, પણ સરપંચ ની રજૂઆત કરી છે. સરપંચ અમારું કોઈ સાંભળતા નથી, આવું બધું છે. એવું છે. પોઝિશન શું નામ તમારું? મારું નામ છે કરણભાઈ નાનાભાઈ, ધનપુરા ના પટેલ છીએ. અમારે ગામની બહુ અમન બધી ફળીઓમાં ખબર હોય છે, નથી એવું નહીં, પણ સરપંચ ની રજૂઆત કરીએ, પણ સરપંચ અમારે પાણીની કોઈ વ્યવસ્થા કરતા નથી. આંગાવું બોર છે, પણ અમુક બોરમાં કોઈ બગડેલા હોય, કોઈ અમુક બોરમાં પાણી કરેલા, ભલે બોર કરેલા છે પણ પાણી નથી. ટોકા કરેલા છે પણ પાણી અમુક નથી, બોર બગડેલા છે, પણ આ સરપંચ વગેરે કરાવતા નથી. સતીશ રાણા, KTV ન્યૂઝ, ગુજરાતી, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના દિયોદરમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો અને શહેરના કેટલાક વિસ્તારમાં વરસાદી છાંટા પડ્યા. બનાસકાંઠા જિલ્લાના દિયોદરના વાતાવરણમાં પલટો આવ્યો છે. શહેરના કેટલાક વિસ્તારમાં વરસાદી છાંટા પડ્યા છે, જેમાં દિયોદરના વાતાવરણમાં પલટો થતા કેટલાક લોકો ચિંતામાં મુકાયા છે. વરસાદી છાંટા થતા લોકોમાં ચિંતાનો વિષય બન્યો છે. દિલીપસિંહ રાજપૂત, KTV ન્યૂઝ, ગુજરાતી, બનાસકાંઠા. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં સિંધી સમાજના લોકો દ્વારા ચેટીચાંદના તહેવારની ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં સિંધી સમાજના લોકો દ્વારા ઉત્સાહભેર ચેટીચાંદ તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. છોટાઉદેપુર રોડ પર આવેલા ઝૂલેલાલ સાહેબ મંદિરથી DJના સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. બજારના મુખ્ય માર્ગો પર પસાર થઈને મંદિરે પહોંચી હતી. DJ સાથે શોભાયાત્રા નીકળતા સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું, તેમજ ઠંડા પીણા તેમજ શરબત પ્રસાદી આપવા માટે આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સલમાન મેમણ, KTV ન્યૂઝ, ગુજરાતી, છોટાઉદેપુર. ચોટીલાના રેશમિયા ગામે એક ખાચર પરિવાર તરફથી સમસ્ત પિત્રોના મોક્ષાર્થે શ્રીમદ દેવી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. ચોટીલાના રેશમિયા ગામે એક ખાચર પરિવાર તરફથી સમસ્ત પિત્રોના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત ગીતા સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના પંચાળ ભૂમકા ગણાતા એવા ચોટીલા પંથકના ચોટીલા શહેરથી આશરે 10 કિલોમીટરના અંતરે આવેલ ધાંગા વિસ્તારના રેશમિયા ગામે દરબાર શ્રી જગુભાઈ દાદા બાપુના ખાચર તેમજ સમસ્ત પિતૃ મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. આ સપ્તાહ તારીખ 18-3-2018 થી 24-3-2018 સુધી ચાલનારીનું રસપાન મધુરમય સંગીત સાથે ચોટીલા વિસ્તારના પ્રખ્યાત એવા પીપરડી ગામના હિતેશભાઈ પુરાણીના વ્યાસ સ્થાને કરાયું છે. તેમજ આ સપ્તાહના પ્રથમ દિવસે સુરજ દેવર મહંત થાનગઢના વાસુકી મંદિરના મહંત મોલડી ગામના આવેલ રતાબાપુની જગ્યાના મહંત તેમજ અન્ય સંતો મહંતો તેમજ રેશમિયા ગામના સરપંચ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનોની વિશાળ જનમેદની સાથે પ્રથમ દિવસની સપ્તાહનો આરંભ કરવામાં આવ્યો હતો. આ સપ્તાહ રાજકોટથી આવેલા ખાસ મહેમાનોમાં ગુજરાત હિન્દુ રાષ્ટ્ર નિર્માણ વિરાગના સેનાના પ્રમુખ શ્રીમતી અમિતાબા, ઉપપ્રમુખ શ્રીમતી ચાર્મીબા, શૈરાજસિંહ વાળા અને ગુજરાત હિન્દુ રાષ્ટ્ર સેના પ્રમુખ શિવરાજભાઈ જેબલિયાએ ખાસ હાજરી આપી હતી. ભીમોરાની લડાઈમાં ઝવેરચંદ મેઘાણીએ જે ઉલ્લેખ કર્યો છે તે ખાચર પરિવારમાં જે ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે તેમાં હું વિરાંગના સેના પ્રદેશ પ્રમુખ અમિતાબા મને આમંત્રણ મળ્યું છે તે લોકોનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. વિક્રમસિંહ જાડેજા, KTV ન્યૂઝ, ગુજરાતી, ચોટીલા. હાલ સમય થયો છે વિરામનો, તો લઈશું એક વિરામ. શિવ હે ભક્તિ, શિવ હે ભક્તિ, શિવ હે ભક્તિ, શિવ હે ભક્તિ.
કેટીવી ન્યૂઝ ગુજરાતી ઉપર વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. એક તરફ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે હિંમતનગરના ભાવપુર પાસે આવેલ રૂપલ રોડની બાજુમાંથી પસાર થતી નર્મદાની પાઇપલાઇનમાં ભંગાણ થતા હજારો લીટર પાણી વેડફાઈ ગયું. હિંમતનગર તાલુકાના ભાવપુર ગામ પાસે નર્મદાની પાણીની લાઇનમાં ભંગાણ થયું છે. નર્મદાની પાઇપમાં ભંગાણ પડતા હજારો લીટર પાણીનો બગાડ થયો છે. એક બાજુ પાણી માટે લોકો હેરાન થઈ રહ્યા છે, ત્યારે બીજી બાજુ તંત્રના વાકે પાણીનો હજારો લીટરનો વેડફાટ થયો છે. ત્યારે ખેડૂતોના ખેતર તળાવ જેવી હાલત બની હતી, ત્યારે લોકોની માંગણી એટલી હતી કે તંત્ર આ બાબતે ધ્યાન દોરે. હાર્દિક પટેલ, કેટીવી ન્યૂઝ ગુજરાતી, હિંમતનગર. જસદણના ચિતલિયા રોડ ખાતે આવેલ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળામાં માનવ સેવા સમિતિ જસદણ તેમજ ગ્લોબલ આયુર્વેદ હોસ્પિટલ ત્રંબાના સહયોગથી આયુર્વેદ નિદાન તેમજ સારવાર અને વિનામૂલ્યે દવાનું વિતરણ કરવામાં આવ્યું. જસદણના ચિતલિયા રોડ ખાતે આવેલ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળામાં માનવ સેવા સમિતિ જસદણ તેમજ ગ્લોબલ આયુર્વેદ હોસ્પિટલ ત્રંબાના સહયોગથી આયુર્વેદ નિદાન તેમજ સારવાર અને વિનામૂલ્યે દવાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ઘૂંટણનો, વા કમરનો દુખાવો, લકવા, સાયટિકા, ચામડીના રોગ, માનસિક તણાવ સહિતના રોગોના નિદાન કેમ્પ યોજવામાં આવેલ. જો કે માનવ સેવા સમિતિના 12 વર્ષ પૂર્ણ થતા તેના અનુસંધાને આ આયુર્વેદ નિદાન કેમ્પ યોજવામાં આવેલ હતો. જો કે માનવ સેવા સમિતિ દ્વારા જસદણમાં આ 21મો નિદાન કેમ્પ અને રક્તદાન કેમ્પ જેવા કરીને જસદણમાં આ માનવ સેવા સમિતિ દ્વારા આવા અનેક લોક ઉપયોગી અને માનવ સેવા કરીને જસદણની જનતાને એક સેવારૂપી આશીર્વાદ મેળવીને પુણ્ય પ્રાપ્ત કરે તેવા માનવ સેવા સમિતિના પ્રમુખ સંજયભાઈ વિરોજા, હેમેન્દ્ર પટેલ, યોગેશ મહેતા, અમરીશભાઈ રાઠોડ, પ્રવીણભાઈ ભુવા સહિતના તમામ સભ્યો દ્વારા આવા કેમ્પનું સતત આયોજન કરતા રહે છે અને આ આયુર્વેદ નિદાન કેમ્પના ડોક્ટર મેહુલ જોશી, ડોક્ટર મિલન ત્રિવેદી, ડોક્ટર રિધિ સરધરા, ડોક્ટર સ્વાતિ વાગડિયા સહિતના ડોક્ટર શ્રીયા માનવ સેવા સમિતિના માનવતા દાખવીને આયુર્વેદ નિદાન કેમ્પ યોજવામાં સહભાગી બન્યા છે. માનવ સેવા સમિતિ તેમજ માનવતા ગ્રુપ દ્વારા આયોજિત આજના આ નિદાન સારવાર કેમ્પમાં માનવ સેવા સમિતિના 12 વર્ષ જે પૂરા થયા છે તેના અનુસંધાને એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું, જેમાં રાજકોટની ગ્લોબલ આયુર્વેદિક હોસ્પિટલનો સહયોગ રહ્યો. ત્યાંના ડૉક્ટરોએ સર્વરોગ નિદાનનું ચેકઅપ કરી અને માનવ સેવા સમિતિના એક સરસ મજાના કાર્યક્રમને આખરી ઓપ આપ્યો. તેમજ આજના આ કેમ્પમાં 323 દર્દીઓએ ભાગ લીધો, જેને વિનામૂલ્યે સારવાર તેમજ સમગ્ર દવા ફ્રીમાં આપેલ છે. આજે તારીખ 18/3/2018ના રોજ માનવ સેવા સમિતિના 12 વર્ષ પૂર્ણ થયા તેના અનુસંધાને અમારો આ કેમ્પનું આયોજન હતું. ઉપેન્દ્ર તેરૈયા, કેટીવી ન્યૂઝ ગુજરાતી. મોરબીમાં આર્ય સમાજની સ્થાપનાના 144 વર્ષ થતા આર્ય સમાજ ટંકારા દ્વારા સ્થાપના દિવસની ગરિમાપૂર્ણ ઉજવણી કરવામાં આવી. આર્ય સમાજની સ્થાપનાના 144 વર્ષ થતા આર્ય સમાજ ટંકારા દ્વારા આજે સ્થાપના દિનની ગરિમાપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી અને આર્ય સમાજ સ્થાપના દિનની ઉજવણીમાં આર્યવીરો, મહિલાઓ ઉપરાંત ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આર્ય સમાજ લોકોને વેદ તરફ પાછા વાળવા માટે કાર્યરત છે. લોકો વેદના ભૂલી ગયા છે, જેથી દેશનો ગુલામ બન્યો અને સમાજમાં દૂષણો વ્યાપી ગયા, ત્યારે વેદ તરફ પાછા વાળવાના ઉદ્દેશ્યથી આ કામ કરતી સંસ્થા આર્ય સમાજ સ્થાપના દિન નિમિત્તે આજે સવારે પ્રભાત ફેરી, હવન, ત્યારબાદમાં આર્યવીરો અને આર્ય મહિલાઓ દ્વારા વિવિધ વિષયો પર પ્રવચન યોજવામાં આવ્યું હતું. આજે આર્ય સમાજ ટંકારા ખાતે વેદનો તેમજ સંદેશ આપવામાં આવ્યો હતો અને મહર્ષિ દયાનંદની જન્મભૂમિ એવા ટંકારા આર્ય સમાજ દ્વારા સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી. આજનો સ્થાપના દિવસ છે. આર્ય સમાજની સ્થાપના ટંકારામાં જન્મેલા મહર્ષિ દયાનંદ સરસ્વતીએ ઈસવીસન 1875માં મુંબઈમાં કરી હતી. આર્ય સમાજની સ્થાપનાનો ઉદ્દેશ્ય લોકોને વેદો તરફ પાછા વાળવાનો હતો. આજનો દિવસ એ આર્ય સમાજની સ્થાપનાનો 144મો દિવસ છે. નિમિત્તે અમારા આર્ય સમાજ ટંકારામાં સવારે પ્રભાત ફેરથી લઈ કાર્યક્રમનો પ્રારંભ થયો છે. ત્યારબાદ વૈદિક યજ્ઞ કરવામાં આવ્યો. યજ્ઞ બાદ ઓમ ધ્વજ ફરકાવવામાં આવ્યો. દર વર્ષે અમારા આર્ય ભાઈ બહેનોને
અલગ અલગ વિષયો ઉપર ચિંતન રજૂ કરવાનું કહેવામાં આવે છે. ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમ આ સમાજ ટંકારા દ્વારા ઉજવાય છે. પાર્થ પટેલ, કેટીવી ન્યૂઝ, ગુજરાતી, મોરબી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે વસવાટ કરતા સિંધી સમાજના ભાઈ બહેનો દ્વારા પવિત્ર ચેટીચાંદ પર્વની શ્રદ્ધા અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. પ્રાંતિજ તથા તાલુકામાં રહેતા સિંધી સમાજના ભાઈઓ બહેનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રાંતિજ ખાતે બેન્ડ બાજા વગાડીને બગીમાં ભગવાન ઝુલેલાલના શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તો એપ્રોચ રોડ ઉપર આવેલ સ્વામિનારાયણ નગર સોસાયટીમાં રહેતા રાજુભાઈના ઘરેથી શોભાયાત્રા નીકળી ભાખરીયા બસ સ્ટેન્ડથી ભગવાન ઝુલેલાલના પરબ અને ત્યાંથી બજાર ચોક, લાલ દરવાજા, નગરપાલિકા, વેરાય માતા મંદિર થઈને માર્કડેશ્વર મહાદેવ મંદિર ખાતે વરઘોડો પહોંચ્યો હતો. જ્યારે વરઘોડામાં ભગવાન ઝુલેલાલ તથા રામ લક્ષ્મણ તથા હનુમાનજી આબેહૂબ પ્રતીકો જોવા મળ્યા હતા. સિંધી સમાજના ભાઈ બહેનો દ્વારા ગરબા ગુંજા સાથે પ્રસાદને લાભ લઈને ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે ધરમદાસ ટેકવાણી, જતીલાલ ટેકવાણી, જગદીશભાઈ કિમતાણી, રાજેશભાઈ ટેકવાણી, મનુભાઈ રામચંદાણી, અમિતભાઈ હરેશભાઈ વગેરે સમાજના આગેવાનો સહિત ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને માર્કડેશ્વર મંદિર ખાતે દીપક જગનું દર વર્ષની જેમ વિસર્જન કરવામાં આવ્યું હતું. સંજય રાવલ, કેટીવી ન્યૂઝ, ગુજરાતી, પ્રાંતિજ. તો દર્શક મિત્રો, સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ www.ktvnewsgujarati.in પર જોઈ શકો છો. યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી શકો છો કેટીવી ન્યૂઝ ગુજરાતી. ઇન્સ્ટા અને ફેસબુક પર ભી ફોલો કરી શકો છો. વિગતવાર સમાચાર માટે જોતા રહો કેટીવી ન્યૂઝ ગુજરાતી. સમસ્યા તમારી, ખબર અમારી. નમસ્કાર.